મેંગી છે અને ચડવી લેવાનું, પછી નાખવાનું બધું મેંગીને એવું ચડી જાય, પછી થોડું પાણી રહે. મિત્રો આપણે મેંગી એવું તો બનાવવાનું છે, પણ અમારે ઢબો હોય કે ત્યાં હેઠો ને બેઠો તો આમાં હેમાં ગયેલો તો અને કે હેઠો એ બે જ નહીં. આ ફેમિલી કેમ છો? બધા મજામાં છો? ફરીથી મારા એક નવા વ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. બધાને જય માતાજી, જય મમ્મા. કેમ કે થાય છે બધાથી 2 દિવસ પછી કેમ વ્લોગ નથી આવ્યો, કેમ કે આપણે ભાઈ મજાને એવું નહોતું તે વ્લોગને એવું નહોતું ઉતારતા. હવે આપણે કન્ટિન્યુ વ્લોગ આવી છે, બધા કોમેન્ટ કરી દેજો કન્ટિન્યુ વ્લોગ બનાવવું કે નહીં. અત્યારે મારા ઢબા ભાઈ આવી ગયા તો આટા મારતા હોય અત્યારમાં અંદર આટા મારી. અરે આપણે કારખાને નથી ગયા કેમ કે મજાને એવું નહોતું, તો આપણે મેંગીને એવું બનાવવાની, તો કેવી રીતના મેંગીને એવું બધું બને હું તમને બતાડું, તો પછી કન્ટિન્યુ વ્લોગમાં બનાવી દેજો. હાલો મિત્રો, તો મારી મમ્મી મેંગીને એવું લઈ આવ્યા છે ને આપણે ટમેટું અને મરસું ડુંગળીને એવું બધું નાખવાનું છે. તો ટમેટું ડુંગળી લીધું. અમારા ઢબા ભાઈ બધા અહીંયા અમે શાક ને એવું બધું બનાવતા હોય તો અમારે અહીંયા બેઠા હોય, નીરજ જોઈ બેઠા છે. મેંગીને એવું બનાવવાનું છે, તો આપણે પેલા ટમેટાને એવું સુધાર નાખીએ. મેંગી આવી ગઈ છે, ખાટલે પડી મેંગી. હાલો આપણે સુધાર નાખીએ પેલા ટમેટાને. તો આપણે ડુંગળીને એવું મળી નાખ્યું, હવે તો મળીએ છીએ ડુંગળીને એવું. પછી મેંગી આપણે બનાવવાની છે, હું તમને બતાવું મેંગી કે મસ્ત બનાવું છું. જોવો તમે, આજ મેંગી બનાવવાની છે આપણે, કેમ કે ઘરે છીએ એટલે આપણે કાંઈ બીજું કાંઈ કામ છે નહીં. આપણે મેંગી બનાવી, ટમેટું ને એવું બધું સુધાર નાખી. ટમેટું આખું ડુંગળીમાં નાખી દેવાની મસ્ત મજાનું. હાલો મિત્રો, આપણે મેંગી એવું તો બનાવવાનું છે, પણ અમારે ઢબો હોય કે ત્યાં હેઠો ને બેઠો તો આમાં હેમાં ગયેલો તો અને કે હેઠો એમ બે જ નહીં. આ ગમે ખાખા આટા જ મારતો હોય ગમે તો. હાલે બાની હાલ હાલ આમાં ગળી જોઈએ. હા હાલ બાની હાલ બહાર નહીં નીકળી. હાલો આપણે મેંગી એવું પેલા બનાવીએ છીએ. હાલો મિત્રો, તો આપણે મેંગી બનાવીએ છીએ. જો આમાં તેલ ને આમાં તેલ નાખી દેવાનું, પછી આમૂળમાં નાખેલું જીરું ને એવું બધું, પછી આ બધું ટમેટા ને એવું પહેલાં ડુંગળી નાખી દેવાની, પછી ટમેટા ને એવું. આ મેંગી છે અને ચડવી લેવાનું, પછી નાખવાનું બધું મેંગીને એવું ચડી જાય, પછી થોડું પાણી રહે. કેવી બેની બધા કોમેન્ટ કરી દેતો. તો મેંગી આવી બનાવી છે, મસાલો છે મેંગીનો એ આમાં નાખી દઈએ પહેલાં. મેંગી નાખી દઈએ, બધા કોમેન્ટ કરી દેતો કે મસ્ત બની છે. મિત્રો થઈ ગયા છે બપોરને, મારા પપ્પાની તો બધા બપોરા કરે છે. મારી બેન મેંગી બનાવી મેં તો ખાઈ લીધી છે, તો જઈએ ભાઈ બહેનના ઘરે આજે મળીએ. હવે મિત્રો, તો અમે આવી ગયા છીએ ભાઈબંધના ઘરે અને આવતા હતા વરસાદ આવી ગયો આપણે ફૂલ. પછી જવાનું છે આપણે ઘરે, પણ વરસાદ એવો આવે છે પછી ઘરે નીકળશું. ભાઈબંધને ઘરે આવી ગયા હતા, ભાભી ધાબા ઉપર એના મસ્તીનો એ વ્યૂ છે. આ જંગલ અમારા કાંઠો અહીંયા હાવ વરો છે આ બધું, ને વરસાદ આવે તમને દેખાતું હશે થોડું થોડું. અહીંનું આ બધું વાવેલું ને બધું જંગલ ને એક નંબર છે. તો હમણાં એક અજયભાઈ આવે ને ફોન લીધેલો, હું તમને બતાવું કયો ફોન લીધો, કેમ કે આપણે પહેલાં વિડીયોમાં કીધું કે ફોન કયો લેવો, બધા કોમેન્ટ કરજો. કોમેન્ટ કોઈની આવી નહોતી, આપણે અજયભાઈ આવે ને તમને ફોન દેખાડું. ફોન લઈ લીધો હોય, કયો લીધો હું તમને દેખાડું. મિત્રો, તો અજયભાઈ આવી ગયા છે અમારે ને ફોન હું કઈ લાવ્યા છે તમને બતાવું. અમારો ફોન જો કઈ લાવેલા હું તમને બતાવું. તો ફોન આ લાવેલા છે, ઓપ્પોનો છે ફોન. તો બધા કેવો છે ફોન, બધા કોમેન્ટ કરીને કહેજો. ને હાલો હવે આપણે ઘરે જઈએ, કેમ કે વરસાદને બહુ આવે છે. વરસાદને અંધારેલો હોય ફૂલે ફૂલ, વરસાદને આવે આપણે જઈએ ઘરે. હવે મિત્રો, તો આપણે અત્યારે ઘરે નથી જવાનું, કેમ કે મારા ફોઈને ઘરે તો હું રોકાણેલો છું. તો હવે ઘરે નથી જવાનું, વરસાદ આવે છે ફૂલ. કેમ વરસાદ રહ્યો જ નથી આજ, ને વાગી રહ્યા છે 7:30 ને વરસાદ આવે છે ફૂલે ફૂલ, ને આ બધું પાણી ભરાઈ ગયું છે. તો આ વરસાદ છે ઊંચાપડામાં ફૂલ. બ્લોગ જોતા બધા લાઈક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આ વરસાદ છે અત્યારે ફૂલ, બધું પાણી આવી ગયું, ભરાઈ ગયેલું હોય બધું. વરસાદ ને એવું આવે છે આજ ઘરે નહીં જવાનું. તો કોઈને ઓલે વાળું ને એવું કરી લો ને આગળ ના જવું નીચે, એટલે મળું પાછો. હાલો મિત્રો, તો વાળું ને એવું આપણે કરી લીધું છે ને હવે આપનો આજનો વ્લોગ કરી છે અહીંયા. બધાનો વ્લોગ કેવો લાગ્યો બધા લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એક આપણી પાસે એક ટેડી છે, એમ જો તો મસ્ત છે, બધા કોમેન્ટ કરજો. તો
ટેડી કેવો છે તો બધાને જોઈ તો આવો ટેડી જોઈ તો ઊંચાપાડામાં આવી જાવ બધા લેવા. ઊંચાપાડા મળી રહે તમે તારે. હાલો આજનો ઓલો કરી છે તો બધાને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી એક નવો સાથે બધાને જય માતાજી જય મંગળ.